દિનુભાઈને ટોટલ 3 વસ્તુની જાહેરાત આપવાની છે, જેમાં એક પેવર બ્લોકનું કારખાનું છે તે વેચવાનું છે, અને બીજું છે ફર્મા છે, ફર્મા પણ વેચવાના છે, તેની માહિતી પણ હું આગળ આપી દઈશ. અને ત્રીજું છે નર્સરી, ધવલ નર્સરી, તેની પણ જાહેરાત આપવાની છે. તો હું 3 જાહેરાત તમને ડિટેલમાં આગળ આપી દઈશ, તેમની માહિતી. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. સૌપ્રથમ તમને પહેલી જાહેરાતની વાત કરું તો પહેલી જાહેરાત છે પેવર બ્લોકનું કારખાનું આપવાનું છે. કારખાનામાં તમને ટોટલ વસ્તુ કમ્પ્લીટ જોવા મળશે. ચાલુ પ્લાન્ટ છે આખો, અને બધા રબર મિલ્ડ જોવા મળશે, જેમાં 3900 ફર્મા છે, જેની કિંમત 6,51,000 રાખવામાં આવેલી છે. આખું કારખાનું તમને મળી જશે. વધારે માહિતી માટે દિનુભાઈનો કોન્ટેક કરી લેજો. અને બીજા નંબરની જાહેરાત છે, તેમાં ફર્મા આપવાના છે, લોખંડના ફર્મા છે, જેમાં પાટિયા 40 નંગ છે, ફેન્સિંગ પોલ જોવા મળશે 44 નંગ, વાયપોલ 11 નંગ છે, અને પાટિયા બીમ લાઈન 100 ફૂટ જોવા મળશે. અને કિલોના ભાવે 80 રૂપિયા કિલોનો ભાવ છે. બધા લોખંડના જોવા મળશે. વધારે માહિતી માટે દિનુભાઈનો કોન્ટેક કરી લેજો. અને ત્રીજું છે નર્સરી, ધવલ નર્સરી એન્ડ ફાર્મ, જ્યાં તમને ગુલાબ, લીંબુ, દાડમ, ચીકુ, નારિયેળી, ચંદન, લાલ ચંદન, સફેદ ચંદન, બાગ બગીચાને લગતા બધા પ્લાન્ટ તમને જોવા મળશે. તમને લેવા હોય તો વધારે માહિતી માટે તમે દિનુભાઈનો કોન્ટેક પણ કરી શકો છો. અને તમારે છૂટક લેવા હોય તો છૂટક પણ મળી જશે, અને જથ્થાબંધ ઓર્ડર આપવો હોય તો પણ આપી શકો છો. હવે આ ટોટલ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટા ઉદેપુર, અને પારી ગામે જોવા મળે વાઘવા. વધારે માહિતી માટે તમે દિનુભાઈનો કોન્ટેક કરજો. બોડેલીથી 20 કિલોમીટર હુડગામ. હવે તમારા કોઈ પણ વસ્તુ લેવી હોય તો દિનુભાઈનો કોન્ટેક કઈ રીતના કરવાના, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે જ નંબર મળી જશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી કોઈ પણ વસ્તુ લઈ શકશો. વિડીયો નીચે દિનુભાઈ નામ 98 વાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.